હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે પૂરો 1 મહિના સુધી સ્ટોર કરી શકાય એવા હળદર મીઠાવાળા આમળા કેવી રીતે આથવા એ જોઈશું. આમળા તો બાળપણથી જ આપણે ખાતા આવ્યા છે, પણ નાના બાળકો અને વડીલો જે ખાસ કરીને ખાટું નથી ખાઈ શકતા એમના માટે આપણે અલગ રીતે આમળા આથીશું. આ રીતે જો તમે આ આમળા આથશો તો ના એ કાળા પડશે કે ના એ ચીકણા પડશે. ઘણીવાર પાણી ઉપર ફૂગ આવી જાય છે સફેદ, એનો પણ ઈલાજ હું તમને આ જ વિડીયોમાં જણાવીશ. બાળપણની યાદ તાજી કરતા મસાલેદાર ચટપટા આમળા પણ આપણે બનાવવાનું શીખીશું. તો ચલો ફટાફટ આ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ટોટલ 550 ગ્રામ જેટલા મીડિયમ સાઇઝના આમળા લઈ લીધા છે, જેને બરાબર ધોઈને મેં કપડાથી લૂછી લીધા છે. અને આમળાનો કલર પણ તમે જોઈ શકો છો, થોડા એવા પીળાશ પડતા કલરના આમળા છે, એકદમ ગ્રીન કલર નથી એનો. જે એકદમ નાની સાઇઝના ગ્રીન કલરના દેશી આમળા આવે એ આપણે બિલકુલ નથી લેવાના, કારણ કે સ્વાદમાં એ આમળા ખૂબ જ કડવા હોય છે. તો આ રીતના જે મોટી સાઇઝના બનારસી આમળા આવે આપણે એ જ લેવાના છે. આનાથી પણ મોટી સાઇઝના મળે તો તમે એવા પણ લઈ શકો છો. તો હવે આમળામાં આપણે ચીરા લગાવવાના છે. તો તમે જોઈ જ શકો છો, ભગવાને ઓલરેડી આમળામાં આ રીતના નિશાન આપેલા જ છે. તો જ્યાં જ્યાં આપણને નિશાન દેખાય છે ત્યાં આપણે ચપ્પુથી આ રીતે એમાં ચીરા કરી લઈશું. એવું કરવાથી જે હળદર મીઠું આપણે એડ કરીશું એકદમ સરસ રીતે આમળામાં પચી જશે અને આમળા આપણા સ્વાદમાં પણ સારા લાગશે. ખાસ કરીને જેમને ડાયજેશનનો પ્રોબ્લેમ હોય એમણે તો રોજ સવાર સાંજે એક આમળું ચોક્કસ ખાવું જોઈએ, એમનો બધો જ પ્રોબ્લેમ દૂર થઈ જશે. તો તમે જોઈ શકો છો બધા જ આમળામાં મેં સ્લીટ લગાવી દીધા છે. ટોટલ આ જે આમળા છે એ 550 ગ્રામ જેટલા છે. તો 300 ગ્રામ જેટલા આપણા આમળા આપણે અલગ રીતે આથીશું અને 250 ગ્રામ આપણે અલગ રીતે આથીશું. તો હવે અહીંયા મેં કાચની એક સાફ મોટી જાર લઈ લીધી છે. એની અંદર આપણે સ્લીટ કરેલા 300 ગ્રામ જેટલા આમળા અત્યારે એડ કરીએ. બાકીના જે 250 ગ્રામ છે આપણે બીજી મેથડથી આથવાના છે. તો હવે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને હાફ ટેબલ સ્પૂન હળદર ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને એડ કર્યું છે, જેથી બરાબર મેઝરમેન્ટ તમને ખબર પડી શકે. તો હવે જારનું ઢાંકણ બંધ કરીશું અને જારને આપણે આ રીતે હલાવી લઈશું, જેથી જે હળદર અને મીઠું લાગ્યું છે એ સરસ આમળા ઉપર કોટ થઈ જાય. હવે આપણે આ આમળાને આમ જ 2 થી 3 કલાક માટે રહેવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે જે બીજી મેથડ છે તે રીતે આમળા કેવી રીતે આથવા એ જોઈશું. તો ગેસ ઉપર એક બાઉલમાં થોડું મેં પાણી ગરમ કરી લીધું છે. પાણીમાં જ્યારે સરસ ઉકળો આવી જાય ત્યારે આપણે 250 ગ્રામ જે આમળા હતા એ એમાં એડ કરીશું. નાના બાળકો અને વડીલો માટે ખાસ આમળા ખૂબ જ કામના છે, કારણ કે ખૂબ જ સોફ્ટ બને છે, તો દાંતને પણ વધારે કષ્ટ નથી લાગતો. તો એમાં બસ 2 ચપટી મેં હળદર અને 2 ચપટી જેટલું મીઠું ઉમેર્યું છે. આગળ પણ આપણે એમાં હળદર મીઠું એડ કરીશું, અત્યારે બસ 2 ચપટી જ એડ કર્યું છે. અને 1 મિનિટ ફાસ્ટ ફ્લેમ પર એને આપણે ઉકાળી લેવાના છે. 1 મિનિટથી વધારે બિલકુલ પણ નથી ઉકાળવાના. 1 મિનિટ પછી તમે જોશો તો આમળા થોડા આપણા સોફ્ટ થઈ ગયા હશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ આમળાને એક પ્લેટમાં કાઢીને આપણે પંખા નીચે એને ઠંડા થવા દઈશું. ઘણીવાર બાળકો અને વડીલો જે છે વધારે ખાટા આમળા હોય તો ખાઈ નથી શકતા. ખાસ કરીને જેમને સાંધાની તકલીફ હોય છે એ લોકો ખાટી વસ્તુ બિલકુલ નથી ખાઈ શકતા. તો આ રીતે જો આમળા ખાશો તો એમને વિટામિન પણ મળી જશે અને ખાટા પણ નહીં લાગે. તો હવે ફરીથી એક કાચની જાર લેવાની છે, એમાં આપણે ઠંડા થયેલા આમળા એડ કરી દઈશું. ધ્યાન રાખવાનું છે, અડધો પોણો કલાક આમળાને ઠંડા થવા દેવાના છે, પછી જ જારમાં એડ કરીશું. હવે એમાં 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલું મીઠું અને 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટીસ્પૂન આવે એનાથી જ આપણે હળદર મીઠું એડ કરવાનું છે. હવે જારનું ઢાંકણ બંધ કરીને આપણે ફરીથી જારને હલાવી દઈએ, જેથી જે મીઠું અને હળદર છે એ સરસ આમળા ઉપર કોટ થઈ જાય. તો હવે આ જે આમળા છે એમાં આપણે તરત જ પાણી એડ કરી દઈશું. આ જે આમળા છે એ ફક્ત 3 થી 4 જ દિવસમાં ખાવા માટે તૈયાર થઈ જાય છે, જ્યારે જે પહેલાંની મેથડ હતી એમાં પૂરું 1 અઠવાડિયું લાગી જશે. 1 અઠવાડિયા પછી એ આપણા આમળા ખાવા માટે રેડી થશે. તો આમળા ડૂબી જાય એટલું આપણે આની અંદર પાણી એડ કર્યું છે. આમળા આખા ડૂબી જવા જોઈએ. હવે જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને 3 થી 4 દિવસ આપણે એને રાખવાના છે. દિવસમાં 2 વખત જ્યારે પણ યાદ આવે ત્યારે તમારે જારને હલાવી દેવાનું છે, જેથી આપણા આમળા ઉપર નીચે થઈ જશે અને એમાં જે સફેદ ફૂગ છે એ નહીં આવે. તો હવે આપણે આને 3-4 દિવસ માટે રહેવા દઈશું. ત્રણ થી 4 કલાક થઈ ગયા પછી જે આપણે પહેલાં આમળા હળદર મીઠાવાળા કર્યા હતા એમાં તમે જોઈ શકો છો થોડું મોઇશ્ચર દેખાય છે. તો હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. જો તમને વધારે ઉતાવળ હોય તો તમે આ રીતે 3-4 કલાક નહીં રાખો અને ડાયરેક્ટ જ પાણી ઉમેરી દેશો તો પણ ચાલી જશે. તો આની અંદર પણ આપણે આમળા ડૂબે એટલું છેક ઉપર સુધી પાણી ભરવાનું છે. બિલકુલ પણ આમળા આપણા કોરા ના રહેવા જોઈએ. હવે ઢાંકણ બંધ કરીને આપણે આને પણ જારને સરસ હલાવી દેવાની છે અને દિવસમાં 2 વખત યાદ રાખીને આ જારને પણ હલાવી લેવાની છે. એવું કરવાથી જે સફેદ ફૂગ છે એ ક્યારેય નહીં આવે.
સફેદ ફંગસ જે છે એ પાણી ઉપર ત્યારે જ આવે છે જ્યારે તમે એને હલાવવાનું ભૂલી જાઓ છો. તો ફ્રેન્ડ્સ 4 દિવસ પછી તમે જોઈ શકો છો કે જે આપણે 250 ગ્રામ આમળા પાણીમાં ઉકાળીને આથ્યા હતા એ સરસ અંથાઈ ગયા છે. તો તમને ખોલીને એક આમળું બહાર કાઢીને પણ બતાવું છું. આ આમળા ખાસ કરીને એ લોકો માટે વધારે ફાયદાકારક છે જે લોકો ખાટી વસ્તુ ખાવાથી જેમને દાંતમાં દુખાવો થતો હોય કે ઘૂંટણનો સાંધાનો દુખાવો થતો હોય એ આ મેથડથી જો આમળા આથીને ખાશે તો એમને કંઈ થશે પણ નહીં અને આમળાના વિટામિન પણ એ લોકોને એઝ ઇટ ઇઝ મળી જશે. તો સરસ આપણા આમળા અંથાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એક અઠવાડિયા પછી આપણે જે બીજા આમળા હતા પહેલી મેથડવાળા જે આપણે ઉકાળ્યા વગર બનાવ્યા હતા એને પણ જોઈ લઈએ. આ આમળા પણ આપણા સરસ અંથાઈ ગયા છે. આ આમળાને 2-3 દિવસ વધારે લાગી જાય છે અંથાવામાં. તો આને પણ તમને હું કટ કરીને બતાવું છું. અને ઘણા બધા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે અમુક દિવસ પછી પાણીની ઉપર સફેદ ફૂગ આવી જાય છે. તો એ ફૂગ ચોક્કસથી આવશે. આમળા તમે આથો કે હું આથું પણ એ ફૂગ ચોક્કસ આવશે. 15-20 દિવસ પછી ઓટોમેટિક આવી જ જાય છે. એનો એક જ ઇલાજ છે કે જ્યાં સુધી આખી જારના આમળા પૂરા ના થઈ જાય ત્યાં સુધી તમારે દિવસમાં 2 વાર જારને હલાવવાનું છે. તો પણ ફંગસ આવે તો એનું શું કરવું એ પણ તમને જણાવું છું. તો આ 20 દિવસ પછી આમળા હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. થોડી એના પર આ રીતે સફેદ ફીણવાળી ફૂગ જેવું દેખાય છે કારણ કે હું પણ એને વચ્ચે 1-2 દિવસ હલાવવાનું ભૂલી ગઈ હતી. તો આ રીતે ચમચાની મદદથી આપણે ઉપરનું જે એનું પાણી છે એ કાઢીને ફેંકી દઈશું. પાણી જે છે બદલવાની ભૂલ બિલકુલ નથી કરવાની. ઘણા લોકો પાણી બદલી કાઢતા હોય છે એનું, તો એનાથી આમળાનો જે સ્વાદ છે પૂરો ખરાબ થઈ જશે અને પછી એ આમળા કોઈ ખાશે પણ નહીં. તો પાણી તમારે લાસ્ટ સુધી આ જ રાખવાનું છે. બસ આ રીતે ઉપરનું જે ફીણ આવે સફેદ એને આપણે કાઢી લેવાનું છે. તો પૂરા 1 મહિના સુધી આપણા જે આમળા છે ખરાબ નહીં થાય, ના બિલકુલ ચીકણા થશે કે ના બિલકુલ કાળા પડશે. મતલબમાં દિવસમાં 2 વાર રોજ તમારે આમળા જ્યાં સુધી પૂરા ના થઈ જાય ત્યાં સુધી જારને હલાવી લેવાની છે. હવે આપણે એક ચટપટો મસાલો બનાવીશું. તો એ માટે એક પ્લેટમાં આપણે 1 ચમચી સંચળ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ અને 1 ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું અને સરસ મસળીને આ મસાલાને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે. બાળપણમાં જ્યારે અમે સ્કૂલમાં ભણતા ત્યારે સ્કૂલની બહાર લારી ઉપર 2 રૂપિયાના આવા મસાલેદાર 4 આમળા મળતા હતા. ફક્ત એમાં ચાટ મસાલો જ ઉમેરતા હતા. તો એ આમળા અમે ખૂબ ખાતા હતા. તો એકદમ બાળપણની જૂની યાદ તાજી કરાવતા આ મસાલેદાર આમળા છે. તો હવે એક કાગળની ઉપર આપણે આ રીતે 4-5 આમળા લઈ લઈશું અને જે મસાલો છે એને મેં બોટલમાં ભરી લીધો છે એ આપણે આ રીતે ઉપર છાંટીશું અને સરસ આપણે ટોસ કરીને એને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ ચટપટા મસાલેદાર આપણા આમળા રેડી થઈ જશે. જો તમને આ રીતે મસાલાવાળા આમળા પસંદ હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન ચોક્કસ દબાવજો જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.